Hello guys, previous session we are learning about functions of and meaning definitions, also nature of leadership, and today we are discuss about functions of leadership, in which first instruction leadership is a strength in a person through which human activities are directed, the guide in such a manner that without force they are voluntarily motivated to do so. The following are the functions of leader. First is a instruction. A leader uses instruction to get the work to throw his subordinates. એટલે ફંક્શન્સ લીડરશિપના શું હોય તો એ શું કરવાનું રહેશે એમાં ફર્સ્ટ છે ઇન્સ્ટ્રક્શન. એ લોકોને સાચી અને સારી એવી ઇન્સ્ટ્રક્શન આપવાની રહેશે એમ્પ્લોઈઝને, કે જેથી કરીને એમ્પ્લોય છે એ કોઈ એને મનમાં કોઈ શક સવાલ ન હોય ને એ વર્ક કરવા માટે જે પ્રભાવિત થાય, પ્રેરિત થાય, ઇન્ડ્યુસ થાય છે, એન્કરેજ થાય છે. અ લીડર યુઝિસ ઇન્સ્ટ્રક્શન્સ ટુ ગેટ વર્ક ડન થ્રો હિઝ સબઓર્ડિનેટ્સ. એના સબઓર્ડિનેટ્સને વર્ક આપે છે, જે વર્ક એના ટાઈમ ટુ ટાઈમ કરી આપવાનું હોય છે. ઓર્ડર આર કટ ડાઉન. ઓર્ડર મુજબ એ કામ કરતા હોય છે. એઝ અ રિઝલ્ટ એમ્પ્લોઈઝ ફીલ ધેટ they are being recognized and given due participation in the decision making process. ડિસિઝન મેકિંગ પ્રોસેસ એવી રીતે બનાવવાનું હોય છે એ લોકોને, કે જેથી કરીને લીડર એવી રીતના લીડ કરે, ગાઈડ કરે એ લોકોને, કે ટ્રેનિંગ આપે કે જેનાથી ઓર્ગેનાઇઝેશનનું ડેવલપમેન્ટ થાય છે. સેકન્ડ ઇઝ અ ફુલફિલમેન્ટ ઓફ ઓબ્જેક્ટિવ્સ. At each level in an organization, goals are not framed by itself. પોતાની જાતેથી એને એક ફ્રેમ બનાવવામાં આવે છે કે જેથી કરીને કોઈ ઓબ્જેક્ટ ઊભા થાય નહીં. ઓર્ડર્સ આર કટ ડાઉન એન્ડ ધ લીડર હેઝ ટુ પ્રોવાઇડ ધ ગોલ એન્ડ ટ્રાય ટુ અચીવ ધેમ. છે એમ્પ્લોઈઝને લીડર છે એના મનમાં એક ગોલ હોય, એ ગોલનું વર્ક કોની પાસે કરાવડાવે તો કે એમ્પ્લોય પાસેથી. હવે એમ્પ્લોયને એ એક ટાસ્ક આપે છે કે આટલું ટાસ્ક તમે આટલું વર્ક કમ્પ્લીટ કરી દેશો તો હું તમને સારી સારી ઓફર આપે છે. ઇટ મીન્સ કે બોનસ આપે છે, ગિફ્ટ આપે છે, અટ્રેક્ટિંગ વસ્તુ કોઈ વસ્તુ આપે છે. તો એ રીતના ટાઈમ રિડ્યુસમેન્ટ એવું કરી આપે છે કે જેથી કરીને જે કસ્ટમર છે ને એ કામ કરવા માટે પ્રેરિત થાય, એમ્પ્લોય છે કામ કરવા માટે આકર્ષાય. Feel they being recognized or given participation in decision making process. Decision making process એવી ઊભી કરે છે. થર્ડ ઇઝ સિક્યોરિટી. એમ્પ્લોઈઝ વર્કિંગ ઇન ધ ઓર્ગેનાઇઝેશન રિક્વાયર સિક્યોરિટી ટુ બી કોન્ફિડન્ટ. એ લોકો સિક્યોરિટીને લઈને એમ્પ્લોઈઝ કેવા હોવા જોઈએ તો કે કોન્ફિડન્ટ હોવા જોઈએ કે મને અહીંયા કોઈ પ્રોબ્લેમ એક પ્રકારની પડશે નહીં, જેથી હું અહીંયા વર્ક કરીશ, ગમે એટલા વર્ષ વર્ક કરીશ, મને કંઈ એક પ્રકારની હાનિ કે કંઈ એવી કંઈ વસ્તુ કે પહોંચશે નહીં કે જેથી કરીને મને કે મારા ફેમિલીને પ્રોબ્લેમ પડે. એટલે એવી વસ્તુઓ રાખવાની કે એ ફૂલ સિક્યોર હોય એમ્પ્લોઈઝ, તો જ એ કંપનીમાં એન્ટર થશે. કે જો એ પહેલાં એની સિક્યોરિટી, આપણે કાલે નીડ્સ સમજ્યા આપણે ગયા સેશનમાં, કે નીડ્સ આપણે કેવી રીતે હતું કે સોશિયલ નીડ હતી, સોશિયલ નીડ સંતોષાય, એવી જ રીતના આમાં સિક્યોરિટી છે એ નીડ જ છે. Then the leader should be optimistic and positive in his approach. લીડર કેવો હોવો જોઈએ તો કે એના પોતાના અપ્રોચમાં એ કેવો હોવો જોઈએ તો કે પોઝિટિવ અને ઓપ્ટિમિસ્ટિક હોવો જોઈએ. Then he should try to win the trust confidence of employee. એ એમ્પ્લોયનો ટ્રસ્ટ ને કોન્ફિડન્સ જીતી લે એવો લીડર હોવો જોઈએ. ફોર્થ ઇઝ અ રિપ્રેઝેન્ટેટિવ. રિપ્રેઝેન્ટેટિવ કેવો હોવો જોઈએ લીડરશિપમાં તો વિથ ધ રિલેશન અમોંગ અધર્સ, એકબીજા સાથે રિલેશન રાખીને લીડર ઇઝ અ રિપ્રેઝેન્ટેટિવ ઓન બિહાફ ઓફ ધીસ ગ્રુપ. એ ગ્રુપને આખો રિપ્રેઝેન્ટ કરે છે. એન્ડ ધ ઓર્ગેનાઇઝેશન, કોઈ એક ગ્રુપ હોય, ગ્રુપમાંથી કોઈ પર્સનને માર્કેટિંગ માટે મોકલે તો એ કયા પર્સનને મોકલશે માર્કેટિંગ માટે તો એનામાં જે બધી માર્કેટિંગની સ્કિલ હશે એવા પર્સનને મોકલશે, કે એ પોતાની કંપનીને અથવા એના ગ્રુપને રિપ્રેઝેન્ટ કરે ગમે એ પ્લેસ પર, કે જેથી કરીને સામેવાળા એમ્પ્લોય કે કસ્ટમર હોય એ અટ્રેક્ટ થાય આ લીડરથી અને વસ્તુ લેવા માટે પ્રેરિત થાય. એટલે કેવો હોવો જોઈએ રિપ્રેઝેન્ટેટિવ સ્કિલવાળો, કે પોઝિટિવ સ્કિલ હોવી જોઈએ, એનામાં ભણાવવાની એબિલિટી કે એને લર્ન કરવાની એબિલિટી સારી હોવી જોઈએ, લેંગ્વેજીસ જાણતો હોવો જોઈએ, એકબીજાને વાતમાં પોરવી દે એવો હોવો જોઈએ. ધેન ધ મોટિવેટર. In an organization, stimulus and strength is required to get work done faster. This type of strength and stimulus is provided by the leader. લીડર કેવો હોવો જોઈએ તો કે કન્ટિન્યુઅસ એમ્પ્લોઈઝને મોટિવેટ કરતો રહેવો જોઈએ કે આ વર્ક આવી રીતના કરવાનું છે. નવી કોઈ ટેકનોલોજી આવે તો ટેકનોલોજી એ લીડર છે એમ્પ્લોયને શીખડાવતો હોવો જોઈએ, અને એમ્પ્લોયની સાથે કેવી રીતના વર્ક કરવું, મશીન સાથે કરવું, કેવી રીતના વર્ક કરવું, કે એ વર્ક કંઈ વારવાર શીખડાવતો રહેવો જોઈએ. અને શીખડાવવામાં એક કન્ટિન્યુઅસ મોટિવેશન આપતો રહેવો જોઈએ, જેથી મોટિવેશન આપશે જેથી કરીને એમ્પ્લોય છે એન્કરેજ થશે જેથી કરીને વર્ક સારું નીકળશે. સિક્સ ઇઝ અ રેકગ્નાઇઝેશન.
If the effort of the employee are recognized, then they are motivated to work harder. જેમ એને મોટિવેટ સરખું કરશો, એવી રીતના રેકોગ્નાઇઝ કરશો, એવી રીતના એમ્પ્લોય વર્ક કરવા માટે પ્રેરિત બનશે અને હાર્ડ વર્કર બનશે. ધીસ ઇઝ અ વેરી નેસેસરી ફોર ધ પર્સનલ એન્ડ ઓવરઓલ ડેવલપમેન્ટ ઓફ ધ એમ્પ્લોઈઝ. અ લીડર કેન ઇઝીલી સેટિસ્ફાઈ ધીસ પર્ટિક્યુલર લેવલ ઓર નીડ. એટલે એમ્પ્લોઈઝ છે એની નીડ કેવી હોય છે ને એ પણ લીડરને ખબર હોવી જોઈએ કે એમ્પ્લોયને કઈ કઈ વસ્તુ જોશે, એના ગ્રુપ મેમ્બર્સને કઈ કઈ વસ્તુ જોશે એ પણ લીડરને ખબર હોવી જોઈએ. ટાઈમે લીડર છે એ બધું એના એમ્પ્લોયને પ્રોવાઈડ કરે છે, જેથી કરીને એમ્પ્લોય સારી રીતે ત્યાં વર્ક કરશે અને સેટિસ્ફાઈડ એટલે સંતોષાય એવી જરૂરિયાતો પૂરી થાય એવી જરૂરિયાતો એ કમ્પ્લીટ કરશે એની કોની એમ્પ્લોયની. નાવ 7th ઇઝ અ પ્રોબ્લેમ સોલ્વર. When employees face any problems or they have conflicting interests and views, the leader tries to resolve them. He acts the pillars to solve the problem of employee. લીડર કેવો હોવો જોઈએ તો કે એમ્પ્લોયની વચ્ચે એમ્પ્લોયની કોઈ એને કોઈ સવાલ કે એવું કંઈ ઊભું થાય તો એ લીડરને એનું પોતાનું હોય ને એવી રીતના માનીને એને સોલ્વ કરવાના હોય છે. એના કોઈ પણ પ્રોબ્લેમ હોય એ બધા લીડરે એના સોલ્વ કરી અને એના આન્સર કરવાના હોય છે, જેથી કરીને ઓર્ગેનાઇઝેશનને કોઈ પણ થતું નુકસાન અટકે. નાવ એસેન્શિયલ ક્વોલિટીઝ રિક્વાયર્ડ ઇન અ લીડર. લીડરમાં કેવી ક્વોલિટી હોવી જરૂરી છે? First is energy. An energetic leader should have both physical and psychological energy. એમ્પ્લોયમાં કેવી એનર્જી હોવી જોઈએ તો કે ફિઝિકલ એનર્જી હોવી જોઈએ અને સેકન્ડ ઇઝ સાયકોલોજીકલ એનર્જી હોવી જોઈએ. ફિઝિકલ એનર્જી મેક હિમ મોર હાર્ડ વર્કિંગ અને ફિઝિકલ એનર્જી ઇઝ રિલેટેડ વિથ ઇન્ટેલેક્ટ. ફિઝિકલ એનર્જી છે એ કેવું વર્ક કરવા માટે એને પ્રેરિત કરશે તો કે હાર્ડ વર્ક, બને એટલું વર્ક કરવા માટે એને પ્રેરિત કરશે. અને જ્યારે ફિઝિકલ એનર્જી હશે ત્યારે ક્યાંથી ફિઝિકલ એનર્જી આવશે ક્યાંથી તો કે ઇન્ટરેક્ટ એટલે એકબીજાને આંતરિક એકબીજા સાથે કોઓર્ડિનેટ કરશે, મોટિવેટ કરશે તો એનામાં આવશે. સેકન્ડ ઇઝ ઇમોશનલ સ્ટેબિલિટી. લીડર શુડ બી ઇમોશનલી સ્ટેબલ. કેવો હોવો જોઈએ તો ઇમોશનલી સ્ટેબલ હોવો જોઈએ. કોઈ ઇમોશનલી કોઈ એને બ્લેકમેલ કરે તો એ તરત જ ઇમોશનલ થઈ જવાનું હોવું જોઈએ. અ લીડર હુ ઇઝ અ વેરી ઇમોશનલ કેન નોટ બી સક્સેસફુલ લીડર. સક્સેસફુલ લીડર હોય ક્યારેય નાની વાતમાં ઇમોશનલ થતો નથી. અગર ઇમોશનલ થઈ જશે તો કંપની માટે લિમિટેશન બનશે. હી શુડ બી અ ફ્રી ફ્રોમ એંગર, બેઝ, પ્રિજેક્શન, પ્રિડ્યુસ. હી શુડ બી નેચરલ ટુવર્ડ્સ પોલિટિકલ, સોશિયલ, રિલિજિયસ એન્ડ અધર ગ્રુપ. કેવો ન હોવો જોઈએ તો કે ગુસ્સાવાળો ન હોવો જોઈએ, ગમે તેમ બોલે તેમનો ખરાબ લેંગ્વેજ બોલે એવો એ ના હોવો જોઈએ. પ્લસમાં બધા સાથે ઝઘડો કરે એવી રીતના એ ના હોવો જોઈએ. તો હોવો જોઈએ કેવો તો કે પોલિટિકલ, સોશિયલ ને રિલિજિયસ ને અધર ગ્રુપને બધા સાથે મ્યુચ્યુઅલાઇઝ થઈ જાય કે બધા સાથે કોઓર્ડિનેટ કરી શકે ને તેવો હોવો જોઈએ. થર્ડ ઇઝ અ નોલેજ ઓફ હ્યુમન રિલેશન. A leader should have knowledge of human relation. He should be able to understand the various interrelation between people. નોલેજ ઓફ હ્યુમન રિલેશન. લીડર કેવો હોવો જોઈએ કે બે એમ્પ્લોય વચ્ચેની એના રિલેશન શું છે કે એટલે કેવા રિલેશન છે, સારા છે, ખરાબ છે. અગર દુશ્મનને બેને હારે કામમાં રાખશે ને તો એનું કામ બટઅપસ છે કે એ બગડવાનું જ છે. અગર એ સારા કોઈ કોઓર્ડિનેટ થતું એવા વ્યક્તિને કામ પર રાખશે તો એ વર્કઆઉટ વધારે નીકળશે કોઈ પણ જગ્યાએ. He should be able to understand the various interrelation between people. એબલ હોવો જોઈએ કે હ્યુમનના ઇન્ટરરિલેશન છે ને એને સમજવા માટે એબલ હોવો જોઈએ. He should be respect to sentiment of employee. એટલે એકબીજા એમ્પ્લોયની રિસ્પેક્ટ કરતો હોય, ભલે એનું લેવલ છે લીડર કરતાં નીચું હોય, મેમ્બરમાં હોય, પ્લસમાં એમ્પ્લોયમાં હોય, પણ ક્યારે એને ખરાબ લાગે એવા વર્ડ્સમાં એ ના બોલવો જોઈએ. ટૂંકમાં એને સારું લાગે ને મોટિવેટ કરે એવો જ હોવો જોઈએ. ફોર્થ વન ઇઝ અ ઇન્ટરેસ્ટ. ઇટ ઇઝ અ બિહેવિયર ઓફ રિમેઇનિંગ સેટિસ્ફાઈડ એન્ડ ડિરેક્ટિંગ ઓલ એક્ટિવિટીઝ ટુવર્ડ્સ અચીવમેન્ટ ઓફ ગોલ. ઇન્ટરેસ્ટ એટલે કેવી એક્ટિવિટી છે કે કેવું લીડરમાં ઇન્ટરેસ્ટ હોવું જરૂરી છે. તો ઇન્ટરેસ્ટ કઈ જગ્યાએ એને કામ લાગે લીડર બનવા માટે તો કે એને કોઈ વસ્તુમાં પહેલાં તો જ્યારે ઇલેક્શન થતું હોય, વોટિંગ થતું હોય લીડરનું, ત્યારે એ ચૂંટણીમાં જ ન ઊભો રહ્યો હોય, વોટિંગમાં જ ના ઊભો રહ્યો હોય કે એને એ વસ્તુ બનવી જ છે. જો એને કોઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટ જ ન હોય તો એ વસ્તુનો એ લીડર બનીને કાંઈ કાઢી લેશે નહીં, મતલબ મોટિવેટ કરી શકશે નહીં અથવા તો કંપનીને લોસમાં જ ફેરવશે.
તો એમ કહેવા માંગે છે કે અ લીડર હુ ઇઝ ઇન્ટરેસ્ટ ઇઝ અ મોર કમિટેડ એન્ડ ડિરેક્ટેડ ટુવર્ડ્સ હિઝ વર્ક. ઇફ અ લીડર સ્લો ઇન્ટરનેટ ધેન ધ એમ્પ્લોઈઝ ઓલ્સો વિલ ડુ ધ સેમ. અગર લીડર જ એવો આવશે કે જે વર્ક કરે નહીં, એને કોઈ ઇન્ટરેસ્ટ નહીં હોય, એની કાંઈ ઉપરથી ઓર્ડર નહીં આપે, તો એમ્પ્લોઈઝ એ બધા સેમ સિચ્યુએશનમાં જ રહેશે કે શાંતિ છે, મજા જ કરવાની છે, 2 દિવસ વગર કામ કરવાનું જ ને 2 દિવસની રજા છે, તો એમ્પ્લોય આપણને એવા મળશે કે જેથી કરીને ઓર્ગેનાઇઝેશનમાં લોસ થશે. ફિફ્થ ઇઝ knowledge of communication. A leader should have necessary competence of communicating with a group. લીડર કેવો હોવો જોઈએ? તો કે કોમ્યુનિકેશન, એકબીજા ગ્રુપ સાથે કોમ્યુનિકેશન કરી શકે ને એવો હોવો જોઈએ. અગર જેને સ્ટેજ ફિયર હોય એવા કોઈ પર્સનને આપણે ગ્રુપ લીડર બનાવી લે તો એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરી શકવાના નથી. કે જેને બોલવામાં પ્રોબ્લેમ હોય, બોલી જ ના શકતા હોય, કોઈ ફેસિંગ પીપલને ના કરી શકતા હોય, તો એ કોમ્યુનિકેટ સારી રીતે કરી શકશે નહીં. અ પર્સન હુ ઇઝ એબલ ટુ પ્રોવાઇડ ગાઈડલાઇન્સ ઓર્ડર ઇઝ અ સક્સેસફુલ લીડર. અગર ગાઈડલાઇન પ્રમાણે ચાલશે તો એ એક સક્સેસફુલ લીડર બની જશે. એને કોમ્યુનિકેશનનું નોલેજ હોવું જરૂરી છે. સિક્સ્થ ઇઝ અ ગુડ ટીચિંગ સ્કિલ. Effective leaders should have good teaching ability and necessary competency. How to work properly and recollect of errors should be explained by leader. એટલે લીડર કઈ રીતે એક્સપ્લેન કરે છે વર્કને, એની ટીચિંગ સ્કિલ કેવી છે, કે સામેવાળાને સમજાય છે, નથી સમજાતું, સમજાય છે તો કેવું સમજાય છે, એ લોકોનું રિસ્પોન્સ કેવું છે, કેવું આવડે છે એ લોકોને, એ બધી વસ્તુ ગુડ ટીચિંગ સ્કિલમાં આવે છે. અને પ્રોપર સમજાવે, સાચું સમજાવે છે, ખોટું સમજાવે છે. અગર એને ભૂલ થાય છે કોઈ પણ વસ્તુમાં તો એ વસ્તુનો એ કેવી રીતના પ્રોબ્લેમ સોલ્વ કરવી અને સાચી સલાહ કેવી રીતના આપે છે, એ બધું એક સ્કિલ, ગુડ ટીચિંગ સ્કિલ હોવી લીડરશિપમાં જરૂરી છે. પ્લસમાં ક્લાસ કંટ્રોલ હોવો જોઈએ, કે ગ્રુપ છે તો એ ગ્રુપનો કંટ્રોલ કેવો હોવો જોઈએ? તો કે લીડર કે એ બધું એના ગ્રુપે, બધું એના મેમ્બરે કે એમ્પ્લોઈઝે બધું માનવાનું હોય છે, એ રીતના કરવામાં આવે છે. નાવ સેવન્થ ઇઝ અ ટેકનિકલ કોમ્પિટન્સ. A leader should have technical competence to get the work done through the subordinates. ટેકનિકલ કોમ્પિટન્સ કેવા હોવા જોઈએ? તો કે એને કોઈ પણ પોતાનું ગ્રુપ હોય એ એને મોડર્ન ટેકનોલોજી, નવા ટેકનોલોજી જેમ જેમ આવતી છે એમ એના કોર્ડિનેટ, સબઓર્ડિનેટ્સ હોય, જે બધા આપણા ગ્રુપના એમ્પ્લોઈઝ હોય, એ લોકોને કન્ટિન્યુઅસ વર્ક એનું કહેતો રહેવો જોઈએ કે આ ચેન્જીસ થયા છે તો આવી રીતના એ વર્ક કરે. નાવ 8 ઇઝ અ સોશિયલ કોમ્પિટન્સ. અ લીડર શુડ બી એબલ ટુ કોઓર્ડિનેટ વિથ હિઝ એમ્પ્લોઈઝ એટલે ગેટ મેક્સિમમ બેનિફિટ્સ ફ્રોમ હિઝ એમ્પ્લોઈઝ. એટલે એના એમ્પ્લોઈઝને એવી રીતના સલાહ આપતો હોવો જોઈએ કે એનું સોશિયલ કોમ્પિટન્સ છે એ હાઈ થાય, ઇન્ક્રીઝ બને છે. હી શુડ ટુ કમિટેડ એન્ડ ડેડિકેટેડ. થેન્ક યુ વેરી મચ.